हेलो विद्यार्थी मित्रों, माय सेल्फ केतन चोटलिया। आ आपणो इंग्लिशनो बीजो लेक्चर छे। ऑलरेडी आपणे पहला वीडियोमां इंग्लिशना ग्रामर ने लईने थोड़ी बेजिक माहिती शेर करेली, तो ए वीडियो जोवानो बाकी होय तो खास ए वीडियो पण जुओ जेथी तमारो बधो ज कंसेप्ट क्लियर थाय। आजना वीडियोमां डिस्कस करवाना छीए आपणे टेन्स विशे। घणा लोकोने इंग्लिशमां टेन्स सांभळीने ज टेन्शन આવતું હોય છે, એમ આઈ રાઈટ? યસ। तो हवे तमारे टेन्शन लेवानु नथी। एनु कारण छे टेन्स टॉपिक तमारे आवनारा बधा ज धोरणमां आववानो छे। तो आ वीडियो में आपणे एनिमेशन नी मददथी समजीशुं टेन्स एटले के गुजराती में काळ। अने एमां पण आपणे जे सौथी पहेलो टेन्स छे सादो वर्तमान काळ, सीम्पल प्रेजेंट टेन्स आपणे आ वीडियो में शीखवाना छीए, जे खूब ज कामनो छे। तो वधु टाइम वेस्ट नहीं करता, वधीए आजना टॉपिक पर। तो विद्यार्थी मित्रों, सौथी पहेला आपणे जोईशुं केटला प्रकारना टेन्स इंग्लिश भाषा में है। तो तमे जोई सको स्क्रीन पर तमने जोवा मळे छे प्रेजेंट, पास्ट एंड फ्यूचर। यस, मेनली त्रण पार्ट में डिवाइड थयेला छे टेन्स। वर्तमान काळ एटले के प्रेजेंट टेन्स, भूतकाळ एटले के पास्ट टेन्स, अने भविष्यकाळ एटले के फ्यूचर टेन्स। नाम प्रमाणे काम बधा काळ में थाय छे। जेम के कोई वर्तमाननी क्रिया तमारे बतावानी होय तो ए बधी तमारी प्रेजेंट टेन्स में आवशे। कोई भूतकाळ में क्रिया थती हती एवुं कंई तमारे उल्लेख करवो होय तो एना माटे तमारे पास्ट टेन्सनो उपयोग करवानो छे। आवनारा समयनी एटले के भविष्यनी वात होय तो बधी वात तमारे फ्यूचर काळमां डिस्कस करवानी थशे। यस, तो आ प्रकारे इंग्लिश भाषामां मेनली त्रण पार्टमां टेन्सने डिवाइड करेला छे। अने सेम एवी रीते आगळ आज काळने पेटा पार्टमां पण डिवाइड करेला छे। तो सौथी पहेला आपणे जोईशुं प्रेजेंट टेन्स एटले के वर्तमान काळना पेटा टाइप। यस, तमे स्क्रीन पर जोई शको छो, सौथी पहेलुं तमने देखाय छे सीम्पल प्रेजेंट टेन्स एटले के सादो वर्तमान काळ। त्यारबाद कंटीन्युअस प्रेजेंट टेन्स यानी कि चालू वर्तमान काळ। त्यारबाद परफेक्ट प्रेजेंट टेन्स एटले के पूर्ण वर्तमान काळ। अने लास्ट परफेक्ट कंटीन्युअस प्रेजेंट टेन्स एटले के चालू पूर्ण वर्तमान काळ। तो मित्रों, प्रेजेंट टेन्सना आवी रीते चार पेटा टाइप छे अने एमांथी आपणे डिस्कस करवाना छीए आजना वीडियोमां सीम्पल प्रेजेंट टेन्स एटले के सादो वर्तमान काळ। मित्रों, सादो वर्तमान काळ व्यवहारिक लाइफ में खूब ज महत्वनो छे। व्यवहार में कोई जो सौथी वधारे वपरातो काळ होय तो ए छे तमारो सादो वर्तमान काळ। तमे सवारे वेला उठो अने न्यूज़पेपर हाथ में लेशो तो न्यूज़पेपरनी हेडलाइन में तमने सौथी वधारे सादो वर्तमान काळ वपरायेलो देखाशे। क्रिकेट पण जोता हशो तो क्रिकेटनी कमेंट्री में पण तमने सौथी वधारे देखातो कोई काळ होय तो ए छे सादो वर्तमान काळ। तो आना परथी तमने ख्याल आवी शके के व्यवहारिक लाइफ में सादो वर्तमान काळनुं खूब ज महत्व छे। सादो वर्तमान काळ सामान्य रीते रोजिंदी क्रिया के टेव, शाश्वत सत्यो के गणित विज्ञानना सिद्धांतों, कहेवतो वगैरह जेवा भाव रजू करवा माटे पण वपराय छे। काळ शीखता पहेला आपणे वाक्यना प्रकार पण जोई लईए। तो व्यवहारिक लाइफ में त्रण प्रकारना वाक्यो छे, एसर्टिव एटले के हकार वाक्य, विधान वाक्य, इंट्रोगेटिव एटले के प्रश्नार्थ वाक्य, अने नेगेटिव एटले के नकार वाक्य। हवे आ बधा ज वाक्योने आपणे वाराफरती स्टेप बाय स्टेप जोईशुं। तो सौथी पहेला आपणे डिस्कस करीशुं एसर्टिव सेंटेन्स एटले के हकार वाक्य, विधान वाक्य। तो सौथी पहेला इंग्लिश भाषामां बधानी वाक्य रचना जोईए तो ए कॉमन छे, जे तमने देखाय छे मुख्य वाक्य रचना तरीके कर्ता प्लस क्रियापद प्लस कर्म प्लस अन्य शब्दो। मित्रों, अंग्रेजीना बधा ज काळमां तमने आ ज वाक्य रचना जोवा मळशे। ओनली फरक ए पड़शे के बधा ज मां काळ प्रमाणे क्रियापदमां चेन्ज आवशे अने एना प्रमाणे बोलवामां, लखवामां अने समजवामां फरक पड़तो होय छे। तो सौथी पहेला आपणे जोई लईए वाक्य रचना सादा वर्तमान काळनी, जेमां तमे जोई शको छो कर्ता छे। क्रियापद तरीके सादा वर्तमान काळमां मूळ रूप पण आवी शके अथवा तो क्रियापदनुं एस के ईएस वाळुं रूप पण आवी शके। पछी आवशे कर्म अने पछी आवशे अन्य शब्दो। हवे अहीं सवाल ऊभो ए थाय के अहीं क्रियापद तरीके मूळरूप एस के ईएस आवे छे तो एनो उपयोग कई रीते करवो तो ए जोईए आपणे आगळना पाठमां। तो विद्यार्थी मित्रो, खास याद राखो, जो कर्ता तरीके त्रीजो पुरुष एकवचन ही शी ईट अथवा तो नाम एकवचनमां होय तो क्रियापदनी पाछळ एस के ईएस प्रत्यय लागे छे। अने जो कर्ता तरीके आई वी यू धे अथवा तो नाम बहुवचनमां होय तो क्रियापदनुं मूळ रूप आवे छे। यस, તમે સ્ક્રીન પર જોઈ શકો છો અમુક તમને વાક્યો પણ જોવા મળે છે જેમાં તમે જોઈ શકો છો, જેમાં તમને કર્તા તરીકે સર્વનામ હી શી અથવા તો કોઈ વ્યક્તિનું નામ દેખાય છે
एनी पाछड़ क्रियापदनु आपणे एस के ई एस वाळुं रूप लगाड़ेलू छे। अने अधर कोई छे आई वी यू धे अथवा तो नाम बहुवचन एमां तमने देखाय छे क्रियापदनु मूळ रूप जे तमे स्क्रीन पर जोई शको छो। अहीं ही प्लस छे कारण के ही त्रीजो पुरुष एकवचन छे एटले क्रियापदनी पाछळ एस लागेलू छे। आवी रीते तमे बधा ज वाक्यो वीडियो पोस्ट करीने जोई शको छो, समझी शको छो। बीजा वाक्य में सर्वनाम सी है एटले तमने क्रियापदनी पाछळ एस लागेलू देखाय छे जे छे तमारू प्लस। सेम एवी रीते त्रीजा वाक्य में रोहित नाम एक वचन में है तो त्यां पण तमने प्लस देखाय छे। यू बीजो पुरुष है एटले त्यां मूलरूप लागे छे जे तमने देखाय छे प्ले। वी पण तमारू पहेलो पुरुष बहुवचन में आवे छे एटले त्यां तमने क्रियापदनुं मूलरूप देखाय छे। सेम एवी रीते त्रीजो पुरुष बहुवचन थे त्यां पण तमने क्रियापदनुं मूलरूप देखाय छे। अने लास्ट वाक्य में विराट एंड धोनी एटले के बे व्यक्तिनी वात छे એટલે તમને ક્રિયાપદનું મૂળરૂપ દેખાય છે। યસ ફ્રેન્ડ્સ, તો આવી રીતે સાદા વર્તમાનકાળમાં હકાર વાક્યની વાક્ય રચના આ રીતે બને છે જેમાં ક્રિયાપદનું એસ કે ઈ એસ અને મૂળરૂપ બધા જ આવવાની પોસિબિલિટી છે જે તમારું સર્વનામ પર કર્તા પર આધારિત છે। અહીં ક્રિયાપદના કન્સેપ્ટને વધારે સમજવા માટે એક સ્ક્રીન પર તમને ચાર્ટ દેખાય છે અને એ ચાર્ટની મદદથી પણ તમે ક્રિયાપદનું મૂળરૂપ ક્યારે લેવું અને ક્રિયાપદનું એસ કે ઈ એસ વાળું રૂપ ક્યારે લેવું એ આરામથી સમજી શકો એ પ્રકારનો ચાર્ટ તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે। તો મિત્રો, હવે આપણે વાત કરીશું ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્યોની। સાદા વર્તમાનકાળમાં પ્રશ્નાર્થ વાક્યમાં કઈ રીતે વાક્ય રચના આવે છે, કઈ રીતે ક્રિયાપદ લેવામાં આવે છે એ બધી ડિસ્કસ કરીશું આપણે હવેના પાઠમાં। તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો તમને બધા જ કાળની એક મુખ્ય વાક્ય રચના દેખાઈ રહી છે જે પ્રશ્નાર્થની છે, જેમાં સૌથી પહેલાં સહાયકારક ક્રિયાપદ આવશે, પછી કર્તા આવશે, પછી મૂળરૂપ આવશે, પછી કર્મ પ્લસ અન્ય શબ્દો, અને પાછળ ક્વેશ્ચન માર્ક કરવાનું ભૂલવાનું નથી કેમ કે આ વાક્ય રચના તમારી ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થની વાક્ય રચના છે। તો હવે મુખ્ય વાક્ય રચનાને આધારે આપણે પ્રશ્નાર્થની વાક્ય રચના બનાવીએ સાદા વર્તમાનકાળમાં। યસ, તો સાદા વર્તમાનકાળમાં સહાયકારક ક્રિયાપદ તરીકે ડૂ અથવા તો ડઝ આવે છે, પછી કરતા આવે છે, અને ક્રિયાપદનું મૂળરૂપ આવે છે। એ કોઈ પણ તમારું કરતા હોય, એ કોઈ પણ તમારું સર્વનામ હોય, બધામાં સાદા વર્તમાનકાળની પ્રશ્નાર્થની વાક્ય રચનામાં ક્રિયાપદનું મૂળરૂપ જ આવે છે, પછી કર્મ આવશે, ત્યારબાદ અન્ય શબ્દો। યસ, હવે સવાલ એ થાય સહાયકારક ક્રિયાપદ ડૂ અને ડઝ કઈ રીતે વાપરવું એ જોઈએ આપણે આગળના પાઠમાં। તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો જ્યારે વાક્ય પ્રશ્નાર્થ વાક્ય હોય અને કાળ સાદો વર્તમાનકાળ હોય અને એવા સમયે કર્તા તરીકે હી શી ઈટ અથવા તો કોઈ નામ હોય ત્યારે સહાયકારક ક્રિયાપદ તરીકે ડઝ આવે છે અને ક્રિયાપદનું મૂળરૂપ આવે છે। અને જો કર્તા તરીકે વી યુ ધે અથવા તો નામ બહુવચનમાં હોય એવા સમયે ડૂનો ઉપયોગ થાય છે અને ક્રિયાપદનું મૂળરૂપ આવે છે। યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો તમને છ વાક્યો એક્ઝામ્પલ તરીકે આપેલા છે, જ્યાં તમને ડૂ દેખાય છે ત્યાં કર્તા તરીકે વી યુ ધે અથવા તો નામ બહુવચનમાં દેખાય છે, અને જ્યાં તમને કર્તા તરીકે હી શી ઈટ અને નામ એકવચનમાં દેખાય છે ત્યાં તમને વાક્યની શરૂઆત ડસથી થતી દેખાય છે, અને બધા જ વાક્યોમાં પાછળ ક્વેશ્ચન માર્ક પણ દેખાય છે કારણ કે બધા જ વાક્યો આપણા પ્રશ્નાર્થના છે। તો વિદ્યાર્થી મિત્રો, સાદા વર્તમાનકાળના પ્રશ્નાર્થ વાક્યોનો કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે ફરીથી પ્રશ્નાર્થ વાક્ય રચનામાં મેં બધા સર્વનામ સાથેનો એક ચાર્ટ બનાવેલો છે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેની મદદથી તરત તમને ખ્યાલ આવી જશે કે ડૂ અને ડઝ પ્રશ્નાર્થ વાક્યમાં કઈ રીતે ઉપયોગ કરવો। હવે વધીએ આપણે આગળના વાક્યના પ્રકાર પર। તો મિત્રો, હવે આપણે સાદા વર્તમાનકાળમાં નેગેટિવ સેન્ટેન્સ પર વાત કરવાના છીએ એટલે કે નકાર વાક્યો પર। નકાર વાક્યોમાં કઈ રીતે ક્રિયાપદનું મૂળરૂપ આવે છે, કઈ રીતે સહાયકારક ક્રિયાપદનો ઉપયોગ કરવાનો છે એ બધું ડિસ્કસ કરીશું આપણે હવેના પાઠમાં। તો મિત્રો, સૌથી પહેલાં આપણે બધા જ કાળ માટે નકાર વાક્યની મુખ્ય રચના જોઈ લઈએ તો તમને સ્ક્રીન પર દેખાય છે કરતા આવશે, ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ, પછી તમારે કમ્પલસરી નોટનો ઉલ્લેખ કરવાનો છે, ત્યારબાદ ક્રિયાપદ આવશે, અને પછી કર્મ આવશે, અને પછી અન્ય શબ્દો આવશે। હવે આ જ વાક્ય રચનાને આપણે નકારની વાક્ય રચનામાં સાદા વર્તમાનકાળમાં જોઈએ તો પહેલાં કરતા આવશે, ત્યારબાદ ડૂ અથવા તો ડઝ આવશે, પછી નોટ આવશે, પછી મૂળરૂપ આવશે, પછી કર્મ આવશે, અને પછી અન્ય શબ્દો આવશે। નકારની વાક્ય રચના પણ કરતા કે સર્વનામ કોઈ પણ હોય ક્રિયાપદનું કમ્પલસરી મૂળરૂપ જ આવે છે।
मित्र घणी वार घणा लोको डू नॉट नी जग्याए डोंट पण लखे छे अने घणी वार डज नॉट नी जग्याए डजंट पण लखे छे जे तमारू 100% साचू छे। तमे पण ए प्रमाणे काम करी शको छो। मित्रों सादा वर्तमान कालना नकार वाक्य में पण प्रश्नार्थ वाक्य नी जेम ज क्रियापदनुं मूळ रूप आवे छे अने सेम तमे जेम डज अने डू जे सर्वनाम साथे यूज करता हता एज प्रमाणे नकार वाक्य में पण थाय छे। एटले के करता तरीके ही शी ईट के नाम एक वचन में होय तो डज वापरवामां आवे छे अने साथे क्रियापदनुं मूळ रूप वापरवामां आवे छे। करता तरीके वी यू थे अने नाम बहुवचन में होय तो डू वापरवामां आवे छे अने क्रियापदनुं मूळ रूप वापरवामां आवे छे। एटले के प्रश्नार्थ अने नकार वाक्य में सहायकारक क्रियापद अने क्रियापदना स्वरूप में कोई चेन्ज नहीं। अने वधारे समझवा माटे तमने स्क्रीन पर 5 वाक्य पण देखाय छे जेमां डस अने डू कई रीते वापरू ए तमे स्क्रीन पर जोई शको छो। तो मित्रों बधा ज वाक्य में तमे जोई शको छो बधा ज वाक्यो नकारना छे अने बधा ज वाक्य में क्रियापदनुं मूळ रूप प्ले वपरायेलुं छे। पहेला ज वाक्यनी वात करीए तो सर्वनाम ही छे एटले त्यां डज नॉट प्ले छे। बीजा वाक्य में नाम एक वचन में विराट छे एटले तमने डज नॉट प्ले देखाय छे। त्रीजा वाक्य में आई तरीके सर्वनाम छे आई तमारो पहेलो पुरुष एक वचन छे एटले तमने त्यां डज नहीं पण डू वापरवानुं छे अने साथे क्रियापदनुं पहेलू स्वरूप तमने देखाय छे ड्रिंक। पछीनी वात करीए तो रोहित अने धोनी बे व्यक्ति छे एटले तमारे त्यां डज नो उल्लेख नथी करवानो त्यां तमारे डू नो उल्लेख करवानो छे साथे क्रियापदनुं पहेलू रूप यूज करवानुं छे। सेम एवी रीते लास्ट तमे जोईशो तो तमने सी साथे डज नॉट लाइक देखाई रह्युं छे। तो मित्रों सादा वर्तमान कालना नकार वाक्यों ने वधु डिटेल में समझवा माटे फरीथी तमारी स्क्रीन पासे एक चार्ट छे जेनी मददथी तमे सरळताथी समझी शको छो क्या समय डू नो उपयोग करवो अने क्या समय डज नो उपयोग करवो। हवे तमे जोई शको छो तमने स्क्रीन पर एक टेगलाइन देखाई रही छे क्रियापद में थता फेरफार। यस मित्रों जे आपणे हकार वाक्य में जोयुं के क्रियापदनुं एस के ई एस वाळुं रूप आवे छे एवा समये केवा केवा नियमो क्रियापद में फेरफार थाय छे ए बधा हवे जोवाना छे आपणे आगळना पाठ में। तो सौथी पहेला जोईए क्रियापद में थतो फेरफार नंबर एक। जो त्रीजो पुरुष एक वचन एटले के ही शी इट अथवा तो नाम एक वचन में होय तो सामान्य रीते क्रियापदना अंते एस लगावानो छे। जेम के तमने अमुक क्रियापदना एक्जाम्पल स्क्रीन पर देखाई रह्या छे ब्लोनुं आपणे करेलुं छे ब्लोस गेटनुं आपणे करेलुं छे गेट्स फॉरगिवनुं फॉरगिव्स नो नोस ड्रॉनुं ड्रॉस अने पेनुं पेस। अने सेम तमने एज एक्जाम्पल प्रमाणे तमने नीचे त्रण वाक्यो पण देखाई रह्या छे जेमां पहेला वाक्यमां हिनानी पाछळ जे क्रियापद छे त्यां आपणे व्राइट्सनो उल्लेख करेलो छे केम के हिना ત્રીજો પુરુષ એકવચનમાં આવે છે। સેમ એવી રીતે હીની પાછળ બીજા વાક્યમાં આપણે પેસનો ઉલ્લેખ કરેલો છે જે તમારું ક્રિયાપદ મૂળ રૂપે છે એનું આપણે પાછળ એસ પ્રત્યે લગાવેલો છે કેમ કે હી તમારું સર્વનામ ત્રીજો પુરુષ એકવચન છે। સેમ એવી રીતે તમે ત્રીજા વાક્યમાં પણ ફેરફાર જોઈ શકો છો। સેમ આવી રીતે ક્રિયાપદમાં થતો ફેરફાર નંબર બે જોઈએ। જો ત્રીજો પુરુષ એકવચન હી શી ઇટ અથવા તો નામ એકવચનમાં હોય અને ક્રિયાપદના અંતે एक्स ओ एस डबल एस एस एच सी एच तमने देखाय तो क्रियापदना अंते ई एस प्रत्यय लागे छे। अने तमने अलग अलग स्क्रीन पर 6 एक्जाम्पल क्रियापदना देखाई रह्या छे जेम के पहेलू छे पास क्रियापदना अंते डबल एस छे एटले एनी पाछळ ई एस लागीने पासिस थयेलू छे। सेम एवी रीते बस पाछळ एस छे एटले बसिस थयेलू छे। पुश एस एच छे पाछळ एटले पुशिस थयेલું છે। સેમ એવી રીતે કેચનું કેચિસ ગોનું ગોસ અને ફિક્સનું ફિક્સિસ। યસ ફ્રેન્ડ્સ આવી રીતે ક્રિયાપદમાં અંતે એક્સ ઓ એસ ડબલ એસ એસ એચ અને સી એચ હોય તો તમને આવો ફેરફાર કરવો સાદા વર્તમાન કાળના હકાર વાક્યમાં ખૂબ જ જરૂરી છે। અને આ ફેરફારને વધારે ડિટેલમાં સમજવા માટે તમને 3 એક્ઝામ્પલ સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે। પહેલા વાક્યમાં તમને કર્તા તરીકે ભૂમિ દેખાય છે એટલે તમને ક્રિયાપદ ટીચનું ટીચિસ થયેલું દેખાય છે। બીજા વાક્યની વાત કરીએ તો બીજા વાક્યમાં તમને કર્તા તરીકે કિંજલ દેખાય છે એટલે જ ક્રિયાપદ ગોનું ગોસ થયેલું છે। અને ત્રીજા વાક્યમાં સુરસ તમને કર્તા તરીકે દેખાય છે એટલે રીચનું રિચિસ થયેલું દેખાય છે। અહીંયા ક્રિયાપદની પાછળ થતો ફેરફાર આગળના કર્તા હી શી ઇટ અને નામ એક વચન હોય એના પર આધાર રાખે છે જે તમારે ખાસ ધ્યાનમાં રાખવું। હવે આપણે જોઈશું ફેરફાર નંબર 3। જો ત્રીજો પુરુષ એક વચન
ही શી ઈટ અથવા તો નામ એક વચનમાં હોય અને ક્રિયાપદના અંતે વાય હોય અને એ વાય પહેલા વ્યંજન હોય તો વાયને દૂર કરીને આઈ ઈ એસ પ્રત્યય લગાવવામાં આવે છે જેમ કે સ્ક્રીન પર તમે એક્ઝામ્પલ જોઈ શકો છો ટ્રાય જેમાં તમને પાછળ વાય દેખાય છે અને વાયની આગળ વ્યંજન આર દેખાય છે જેના હિસાબે તમને વાય કાઢીને આઈ એસ લગાડેલું જોવા મળે છે એટલે કે ટ્રાયનું થશે ટ્રાઈસ સેમ આવી રીતે ક્રાઈનું થશે ક્રાઈસ અને ફ્લાયનું થશે ફ્લાઈસ યસ મિત્ર તો આવી રીતે ત્રીજા નિયમમાં ક્રિયાપદની પાછળ વાયની વાય હોય અને વાય આગળ વ્યંજન હોય તો આવી રીતે ચેન્જ કરવામાં આવે છે જે તમારે ધ્યાનમાં લેવું ખૂબ જ મહત્વનું છે હવે જોઈએ થોડા વાક્યો જેથી તમે વધારે ડિટેલમાં સમજી શકો ત્રીજા નિયમને તો તમે જોઈ શકો છો પહેલો એક્ઝામ્પલ જેમાં કર્તા તરીકે લલિત છે અને ક્રિયાપદ સ્ટડી છે જેની પાછળ વાય દેખાય છે આગળ વ્યંજન છે એટલે આપણે વાયને રિમૂવ કરીને આઈએસ પ્રત્યય લગાવીશું તો એ તમારું ક્રિયાપદ બનશે સ્ટડીઝ સેમ એવી રીતે બીજા વાક્યમાં સી તમારું સર્વનામ છે જે તમારું ત્રીજો પુરુષ એકવચન છે એટલે ટ્રાયનું આપણે કરેલું છે ટ્રાઈસ અને સેમ એવી રીતે ત્રીજા વાક્યમાં તમને કર્તા તરીકે દેખાય છે વિરાટ જે ત્રીજો પુરુષ એકવચન છે નામ એકવચન છે એટલે મેરી ક્રિયાપદનું આપણે કરેલું છે મેરીસ યસ મિત્ર તો આવી રીતે ત્રીજા નિયમમાં વાક્યના ક્રિયાપદમાં આવી રીતે ફેરફાર કરવાનો હોય છે હવે જોઈએ આપણે આગળનો ફેરફાર હવે જોઈએ ફેરફાર નંબર ચાર જો ત્રીજો પુરુષ એકવચન હી શી ઈટ અથવા તો નામ એકવચનમાં હોય અને ક્રિયાપદના અંતે વાય હોય અને એ વાય પહેલાં જો સ્વર હોય તો વાયને દૂર કરીને એસ પ્રત્યય લગાવવામાં આવે છે સમજવા માટે ત્રણ ક્રિયાપદ આપણે જોઈએ પહેલું ક્રિયાપદ પ્લે જેમાં તમને પાછળ વાય દેખાય છે અને વાયની આગળ સ્વર એ દેખાય છે એટલે કે નિયમ પ્રમાણે તમારે પ્લેનું કરવાનું છે પ્લેસ સેમ એવી રીતે આપણે બીજું ક્રિયાપદ જોઈએ બાય સેમ એવી રીતે વાય છે પાછળ અને આગળ સ્વર યુ છે એટલે બાયનું થશે બાઈસ સેમ એવી રીતે શેનું થશે સૈસ અને વધારે ડિટેલમાં સમજવા માટે નીચે બે એક્ઝામ્પલ જોઈ લઈએ પહેલા એક્ઝામ્પલમાં વિરાટ કરતા છે એટલે કે ત્રીજો પુરુષ એકવચન એટલે પ્લેનું આપણે કરેલું છે પ્લેસ બીજા વાક્યની વાત કરીએ તો સી એટલે કે ત્રીજો પુરુષ એકવચન એટલે બાયનું થયેલું છે બાઈસ યસ મિત્રો આવી રીતે આ નિયમ કામ કરે છે તો મિત્રો સાદા વર્તમાનકાળમાં ત્રીજા પુરુષ એકવચન અને નામ એકવચન હોય અને વાક્યનો પ્રકાર હકાર હોય ત્યારે કંઈક આ પ્રકારે તમારે ચાર નિયમો યાદ રાખવાના છે જે તમારા માટે શરૂઆતમાં થોડા કોમ્પ્લિકેટેડ રહેશે પણ ડેઇલી મેમોરાઇઝ કરવાથી ડેઇલી યાદ કરવાથી આ નિયમો તમને કાયમી યાદ પણ રહી જશે તો આશા રાખીશ તમે જેટલું બને એટલું વધારે મેમોરાઇઝ કરશો જેથી તમારે આ ચાર નિયમ સરળતાથી યાદ રહી જાય જોઈએ આગળનો પાર્ટ તો ઉપરના બધા જ પાર્ટ ઉપરથી આપણે એટલું કહી શકીએ કે સાદા વર્તમાનકાળમાં વાક્ય જો હકાર વાક્ય હોય એટલે કે સાદું કે વિધાન વાક્ય હોય અને કર્તા તરીકે હી શી ઈટ કે નામ એકવચનમાં હોય તો ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ આવે વાક્ય સાદું વાક્ય હોય કર્તા તરીકે આઈવીયુ ધે અથવા તો નામ બહુવચનમાં હોય તો ક્રિયાપદનું મૂળરૂપ આવે બાકી રહેલા પ્રશ્નાર્થ વાક્ય કે નકાર વાક્યમાં ક્રિયાપદનું મૂળરૂપ જ આવે યસ મિત્રો તો આવી રીતે તમારે ક્રિયાપદનું મૂળરૂપ ક્યારે લેવું ક્રિયાપદનું એસ કે એસ વાળું રૂપ ક્યારે લેવું એ કન્સેપ્ટ ક્લિયર થઈ જાય એટલે સાદો વર્તમાનકાળ શીખવો ખૂબ જ સરળ છે હવે આપણે સાદો વર્તમાનકાળમાં અમુક ક્રિયા વિશેષણો આવે છે એડવર્બ ઓફ ફ્રીક્વન્સી આવે છે જે તમને ઘણીવાર વાક્યમાં દેખાશે અને એના ઉપરથી તમને અંદાજ આવશે કે આ વાક્ય સાદા વર્તમાનકાળનું જ છે તો એવા તમને શબ્દો સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ શબ્દો અલગ મેં ગ્રીન કલરમાં હાઇલાઇટ કરેલા છે જે તમારે રૂટીન લાઈફમાં ઘણીવાર બોલવામાં લખવામાં અને સમજવામાં જરૂર પડતી હોય છે તો જેટલા બી પાર્ટ તમને ગ્રીન કલરમાં દેખાય છે એ બધા તમારે ખાસ મેમોરાઇઝ કરવાના છે અને આમ જોવો જો તો બધા જ ક્રિયા વિશેષણ કામના છે તો ખાસ આ ક્રિયા વિશેષણનું લિસ્ટ તમે વિડીયો પોસ્ટ કરીને મેમોરાઇઝ કરી શકો છો યાદ કરી શકો છો તો મિત્રો આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરી સાદા વર્તમાનકાળ વિશે બધા જ ટોપિક આપણે એનિમેશનની મદદથી સમજાવેલા છે જે પોઈન્ટ પર તમને વધારે ડિટેલમાં સમજાય નહીં એ પોઈન્ટ ઉપર તમે વિડીયો ફરીથી રિપીટ જોઈ શકો છો અને તમને કેટલું સમજાયું એ ચેક તો કરવું જ પડે ને તો એના માટે આપણે 20 વાક્યોની ટેસ્ટ બનાવેલી છે યસ તમે સ્ક્રીન પર પોસ્ટ કરીને બધાના આન્સર તમે નોટમાં નોટ કરી શકો છો અને પછી તમારે બધાના આન્સર નીચે કમેન્ટ બોક્સમાં ટ્રાય કરો એટલે તમને રિપ્લાય પણ મળશે અને તમને ખ્યાલ આવશે કે તમારું સાદા વર્તમાનકાળનું નોલેજ કેટલું વધ્યું તો તમને સ્ક્રીન પર અહીં 10 વાક્યો દેખાય છે અને આના પછીની સ્ક્રીન પર તમને 11-20 બીજા 10 વાક્યો પણ જોવા મળશે જે બધા જ વાક્યો તમારે પોઝ કરીને નીચે કમેન્ટમાં આન્સર આપવાના છે
तो मित्रों आशा राखू छू आ वीडियो में तमने सादा वर्तमान काल नी पूरी माहिती मळी हशे। आगळना वीडियो में डिस्कस करवाना छे आपणे बीजो एक काल चालू वर्तमान काल जे पण खूब ज कामनो छे। तो खास आपणो बीजो लेक्चर हतो अने आगळनो पहेलो लेक्चर पण तमारे जोवानो बाकी होय तो मेक्सिमम वाइज रिविजन करो, केम के आगळ आ बधा ज वीडियोनी मदद थी आपणे आगळनुं कामकाज करवानुं छे, जेथी एवुं ना बने के तमारो आगळनो कंसेप्ट क्लियर ना होय अने आपणे आगळनो कंसेप्ट शीखता जईए। तो मेक्सिमम आ बने वीडियो ने रिपीट करो और सादो वर्तमान काल व्यवहारिक लाइफ में खूब ज महत्व है, तमने दरेक जगह काम आवानो छे। तो खास सादा वर्तमान काल में तमारी पकड़ होवी जरूरी है। मळीशुं नवा टॉपिक साथ आवनारा वीडियो पर। थैंक यू, आभार।